આવરે વરસાદ ઢેબરીઓ પ્રસાદ ઊની ઊની રોટલીને કારેલાનું શાક. હેલો એવરીવન, વેલકમ બેક ટુ ટ્રાય એન્ડ ટેસ્ટ કિચન. આજે હું ફરીથી તમારા માટે એક શાકની રેસીપી લઈને આવી છું. આઈ એમ શ્યોર તમે ઘણીવાર કારેલાનું શાક તો બનાવ્યું હશે, પણ આ રીતે ક્યારે ન બનાવ્યું હશે તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. જો તમને રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં એક બેલ આઇકન આવશે ને એને પ્રેસ કરજો અને તેમાં ઓલ સિલેક્ટ કરજો. તો ચલો સ્ટાર્ટ કરીએ. શાક બનાવવા માટે મેં અહીંયા 200 ગ્રામ કારેલા લીધા છે અને જો નંગ પ્રમાણે વાત કરીએ તો 3 નંગ કારેલા મેં લીધા છે. કારેલાને સારી રીતે વોશ કરી લીધા છે પાણીથી. ત્યારબાદ આપણે એને આ રીતે સ્લાઇસમાં કટ કરવાના છે. જેમ બને એમ આપણે પતલી સ્લાઇસ કરવાની ટ્રાય કરવાની છે. કારેલાનું શાક કડવું ના લાગે માટે આપણે કારેલાને બાફતા હોઈએ છીએ અથવા તો મીઠું એડ કરી થોડીવાર રાખી એને આપણે પાણી કાઢી લેતા હોઈએ છીએ, જેથી કારેલા કડવા ન લાગે. પણ આપણે આજે નથી મીઠું એડ કરવાનું કે નથી એને બાફવાના, તો પણ આપણા કારેલાનું શાક જે છે એકદમ ટેસ્ટી બનશે અને બિલકુલ કડવું ન લાગે એની હું તમને ગેરંટી આપું છું. તો આ રીતે તમે એકવાર જરૂરથી બનાવજો અને વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. હવે આપણે સ્લાઇસમાંથી વચ્ચે આ રીતે જે બીનો ભાગ છે ને એ કાઢી લેવાનો છે. તો બધા જ કારેલામાંથી હું આ રીતે બીનો ભાગ કાઢી લઈશ. તો તમે જોઈ શકો છો કે કારેલા મેં આ રીતે સ્લાઇસમાં કટ કરી વચ્ચેથી બીનો ભાગ કાઢી લીધો છે. તો હવે આપણે આગળની પ્રોસિજર કરીશું. તો તેના માટે આપણે પેનને ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકીશું અને તેમાં આપણે 2 થી 2.5 ચમચી જેટલું તેલ ઉમેરીશું. તેલને આપણે સારી રીતે ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે 1/4 ટીસ્પૂન જીરું અને અડધી ચમચી રાઈ ઉમેરીશું. સાથે આપણે 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરીશું. રાઈ જીરુંને આપણે ફૂટવા દઈશું. રાઈ જીરું ફૂટી જાય ત્યારબાદ આપણે 5 થી 6 મીઠા લીમડાના પાન અને 9 થી 10 લસણની કળીને મેં અધકચરી ક્રશ કરીને ઉમેરી છે. સાથે આપણે 2 મીડિયમ સાઇઝની ડુંગળીને ફાઇનલી ચોપ કરીને એકદમ ઝીણી ઝીણી સમારીને ઉમેરવાની છે અને તેલમાં આપણે મિક્સ કરી લેવાની છે. અહીંયા આપણે ડુંગળીને બહુ વધારે સાતળવાની જરૂર નથી, એનું રીઝન હું તમને આગળ જણાવીશ. ત્યારબાદ હવે આપણે જે કારેલાની કટકી કરી હતી સ્લાઇસીસ એ ઉમેરી દઈશું. સાથે આપણે અડધી ચમચી હળદર અને અડધી ચમચી મીઠું ઉમેરી બધું જ એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. આપણે કારેલાને કૂક થવા દઈશું, સાથે સાથે ડુંગળી પણ એકદમ સરસ કૂક થઈ જશે, માટે એને એક્સ્ટ્રા સોતે કરવાની જરૂર નથી. અને આપણે મીઠું એડ કર્યું છે તો કારેલા પણ એકદમ સરસ ચડી જશે. હવે આપણે કવર કરશું અને કવર કરીને કારેલાને આ રીતે આપણે 5 મિનિટ કૂક થવા દઈશું. 5 મિનિટ થઈ ગઈ છે તો કારેલા એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. હજુ ચડ્યા નથી પણ સોફ્ટ થઈ ગયા છે. આપણે એને ચડવા દેવાના છે. તો તેના પહેલાં આપણે મસાલા ઉમેરીશું. તો અહીંયા હું 1 નાની ચમચી કાશ્મીરી લાલ મરચું ઉમેરું છું અને 1 ચમચી ધાણા જીરું પાવડર, સાથે 1/4 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો ઉમેરું છું. તમારે ગરમ મસાલો સ્કીપ કરવો હોય તો કરી શકો છો. બધું જ એકદમ સારી રીતે આપણે મિક્સ કરવાનું છે. તમે કારેલાનું શાક તો ઘણીવાર ખાધું હશે, પણ આ રીતે 100% ક્યારેય નહીં બનાવ્યું હશે, તો તમે વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો અને સાથે તમને આ રેસીપી કેવી લાગે છે એ પણ મને કમેન્ટ કરી જરૂરથી જણાવજો. હવે આપણે કારેલાના શાકને ઢાંકવાનું નથી અને ઢાંક્યા વગર જ લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર કારેલાના શાકને આપણે ચડવા દેવાનું છે. વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું છે. તમે જોઈ શકો છો ખૂબ જ સરસ કલર આવ્યો છે અને હજુ આપણે આગળ સિક્રેટ મસાલા ઉમેરવાના છે, તો તમે વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. હવે લગભગ 10 મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે અને શાક પણ આપણું એકદમ સરસ દેખાઈ રહ્યું છે અને કારેલા પણ સરસ ક્રિસ્પી જેવા થઈ ગયા છે. તો હવે આપણે આ સ્ટેજ ઉપર 2 ચમચી શીંગના દાણાનો ભૂકો ઉમેરીશું. સાથે કારેલું છે એટલે માટે 1 ચમચી ગોળ ઉમેરીશું. તો શીંગના દાણાનો ભૂકો અને ગોળને આપણે કારેલાના શાકમાં એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. ફ્રેન્ડ્સ, આ શાક બિલકુલ કડવું નથી લાગતું. 100% ગેરંટી આપું કે તમે એકવાર બનાવશો ને તો ક્યારે પણ કારેલાને બાફશો પણ નહીં અને એમાં મીઠું એડ કરી એને પાણી પણ નહીં કાઢશો એમાંથી. એ મારી ગેરંટી છે. આ રીતે બનાવશો તો બિલકુલ કડવું નહીં લાગશે. અને હજુ આપણે એમાં એક મસાલો ઉમેરવાના છે. એ મસાલાનો ટેસ્ટ નાના મોટા બધાને ખૂબ જ ભાવે એવો છે. તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. હવે આપણે કારેલાને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો એકદમ સરસ આપણા કારેલા ચડી ગયા છે. તો હવે આપણે ધાણાભાજી સ્પ્રિંકલ કરી દઈશું અને ત્યારબાદ આપણે સારી રીતે ફરીથી મિક્સ કરી લેવાનું છે.
આમ તો આપણું આ કારેલાનું શાક બનીને તૈયાર છે. તમે આ રીતે ખાશો તો પણ કડવું નહીં લાગશે. પણ વધુ ટેસ્ટી બનાવવા માટે અહીંયા હું મેગીનો મસાલા, એ મેજિક મસાલો જે આવે છે એ ઉમેરું છું. એનાથી આ જે શાક છે એ વધુ ટેસ્ટી બનશે. તો અહીંયા મેં અડધી ચમચી મસાલા, એ મેગીનો જે મસાલો આવે છે એ ઉમેર્યો છે અને ફરીથી આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તમે મસાલાની ક્વોન્ટિટી વધુ ઓછી કરી શકો છો. તો ગરમા ગરમ શાકને આપણે સર્વિંગ બોલમાં સર્વ કરશું. તો જેને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું, આ વરસાદની સિઝનમાં ખાવાની મજા પડી જાય એવું આપણું આ કારેલાનું શાક બનીને તૈયાર છે, જે બિલકુલ પણ કડવું નહીં લાગશે. તો તમે પણ ઘરે એકવાર આ રીતે જરૂરથી બનાવજો અને કેવું બને છે એ તમારા ફીડબેક મને કમેન્ટ કરી જરૂરથી જણાવજો. જો તમને રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. થેન્ક યુ ફોર